મિત્રો બધા જ લોકોની એક જ સમસ્યા છે કે સર ઇંગ્લિશ નથી આવડતું. ઇંગ્લિશ નથી આવડતું, શીખવું છે. મોટાભાગના લોકો કહે સર શીખવું છે, શીખવાની ઈચ્છા છે. મિત્રો ઈચ્છા તો બધાની હોય છે, પણ બે પ્રકારના લોકો હોય છે. જેમની ઈચ્છા કાયમ ઈચ્છા રહેતી હોય છે, એક પ્રકાર એ છે, અને બીજો પ્રકાર એ છે કે એ લોકો કંઈક એક્શન, કંઈક ક્રિયા કરશે, શીખવા માટે કંઈક કરશે. તો આ એવા લોકો માટે છે જેમને એક્શન લેવી છે, ઈચ્છા છે અને કંઈક કરવું પણ છે. તો એવા લોકો માટે આજનો વિડીયો છે. સિમ્પલ, સાદી રીતે સમજીશું, એક એક વાક્ય સમજીશું, અને જો તમને ઇંગ્લિશમાં ફિયર, તમારી જે બીક છે એને દૂર કરીશું. ચોક્કસથી વિડીયો પૂરો જોવાનો છે. દરેક વાક્યમાં તમારે પ્રશ્ન એક જ પૂછવાનો છે કે તમે આ વાક્યમાં જે ક્રિયા છે રોજ શું કરો છો. આનાથી શરૂઆત કરવાની છે કે રોજ શું કરો છો. આટલું યાદ રાખજો. આ પ્રશ્નનો જવાબ આપણને આવડવો જોઈએ. જેમ કે અહીંયા એક વાક્ય આપેલું છે કે હું રોજ સવારે 6 વાગે ઉઠું છું. પ્રશ્ન તમારે પોતાને હંમેશા ઇંગ્લિશ બોલવા માટે એ પૂછવાનો છે કે હું શું કરું છું. હું શું કરું છું. તમારો જવાબ છે કે હું આ વાક્યમાં શું કરું છું, ઉઠું છું. શું કરું છું, ઉઠું છું. ઇંગ્લિશમાં ઉઠું છું, આને ઇંગ્લિશમાં કહેવાય છે ગેટ અપ. શું કહેવાય છે? ગેટ અપ. આટલું સિમ્પલ રીતે સમજશો તો આવડશે. શું કરું છું, રોજની ક્રિયા છે, ઉઠું છું, ગેટ અપ. બરાબર છે. તો લખી દીધું આપણે ગેટ અપ. ક્યારે ઉઠું છું, કેટલા વાગે ઉઠું છું. નેક્સ્ટ પ્રશ્ન છે ક્રિયા કેટલા વાગે કરો છો. તો તમારે જો સમય કહેવો હોય તો એટ વાપરશો. શું વાપરશો? એટ. અને કેટલા વાગે છે? 6. એટ 6. 6 વાગે. શું કરું છું? ગેટ અપ. બરાબર છે. ગેટ અપ, ઉઠું છું. કેટલા વાગે? એટ 6. એટ 6. અને જો તમે વસ્તુ કાયમ કરતા હોય, કાયમ ક્યારે? જેમ કે દરરોજ સવારે, તો દરરોજ સવારેનું ઇંગ્લિશ થાય છે એવરી મોર્નિંગ. અહીંયા ઉચ્ચાર લખી દઈશું એવરી મોર્નિંગ. એવરી મોર્નિંગ. તો ત્રણેય વસ્તુ આપણને ખબર પડી ગઈ છે. ક્રિયા કઈ છે? શું કરું છું? તમે કહેશો ગેટ અપ. કેટલા વાગે? એટ 6. અને રોજ એટલે કે એવરી મોર્નિંગ. આ બધું ભેગું કરશો તો વાક્ય તમારું બનશે. શું વાક્ય બનશે? અહીંયા લખી દઉં છું. જુઓ, આઈ સૌથી પહેલાં શું આવશે? કોણ કરે છે ક્રિયા? આઈ. પછી ક્રિયા મૂકવાની છે કઈ છે? આઈ ગેટ અપ. તો આઈ આવી ગયું. પછી ગેટ અપ. કેટલા વાગે? એટ. તમે લખશો આઈ વેક અપ એટ 6. અને રોજ કરો છો આ ક્રિયા? યસ. તો તમે નીચે લખશો એવરી મોર્નિંગ. આટલું સિમ્પલ રીતે યાદ રાખશો, ચોક્કસથી યાદ રહેશે. કેમ યાદ ના રહે? સૌથી પહેલાં આઈ કરતા વાક્યનો ક્રિયા કઈ છે? ઉઠું છું, આઈ ગેટ અપ. કેટલા વાગે? એટ 6. અને રોજ કરો છો તો એવરી મોર્નિંગ. બોલો ચલો, આઈ ગેટ અપ એટ 6 એવરી મોર્નિંગ. આ જ રીતે બીજા વાક્યોની પ્રેક્ટિસ પણ કરી લઈએ. ચલો, તમે કહો છો કે હું ચા પીવું છું. સિમ્પલ, હું ચા પીવું છું. આટલું જ તમારે ઇંગ્લિશ લખવું છે. સૌથી પહેલાં એક્શન જુઓ. શું કરો છો? એક્શન તમે લખશો એ છે પીવું, એટલે તમે લખશો ડ્રિંક. ડ્રિંક એટલે કે હું પીવું છું. શું પીવો છો તમે? આઈ ડ્રિંક. કઈ વસ્તુ છે? ટી. કોણ પીવે છે? તો આગળ આઈ લખી દેશો તો વાક્ય તમારું બની ગયું છે આઈ. જુઓ, સૌથી પહેલાં કરતા આઈ, એના પછી ડ્રિંક, અને પછી શું પીવો છો? ટી. આઈ ડ્રિંક ટી. આવડવું જોઈએ. આઈ ડ્રિંક ટી. સિમ્પલ વાક્ય છે. નેક્સ્ટ, તમે કહો છો કે હું પુસ્તક વાર્તા વાંચું છું. સૌથી પહેલાં શું કરો છો? ક્રિયા સૌથી પહેલાં લખો. શું કરો છો? તો તમે ક્રિયા લખશો. શું કરો છો? વાંચું છું. વાંચવું તમે ઇંગ્લિશમાં લખશો. શું લખશો? READ. રીડ. કોણ વાંચે છે? હું. તો આગળ આઈ મૂકી દઈશું. આઈ રીડ.
હવે શું કરો છો? હું રોજ એક વાર્તા વાંચું છું. તમારે કેવું છે? હું એ રોજ એક વાર્તા વાંચું છું. આઈ રીડ અ સ્ટોરી. આઈ રીડ અ સ્ટોરી. ઠીક છે, આઈ રીડ અ સ્ટોરી. અને ડેઈલી વાંચતા હોય તો પાછળ શું મૂકો? તમે ધારો કે તમે મૂકશો ડેઈલી. આઈ રીડ અ સ્ટોરી ડેઈલી મૂકી શકો, એવરીડે મૂકી શકો, જે પણ મૂકવું હોય ગભરાવાનું નહીં. સિમ્પલ. સૌથી પહેલાં આઈ, પછી શું કરો છો? રીડ. શું વાંચો છો? અ સ્ટોરી. ક્યારે? ડેઈલી. તો આ વાક્યો બનશે, પછી તમને આવડશે જોતા. સાથે મૂકશો, 3 3 ઓલ ટુગેધર. આ બધા જ વાક્યો જો તમે જાતે મૂકશો, એક સાથે મૂકશો, તો તમને પેટર્ન દેખાશે કે હા સર, આ વાક્યોમાં આવું કંઈક છે. બધા જ વાક્યોમાં જોઈ શકો છો. આઈ શું છે આ વાક્યમાં? બધા જ વાક્યોમાં કર્તા છે, સબ્જેક્ટ. પછી તમે જોશો અમુક વાર વાક્યમાં, જેમ કે અહીંયા ગેટઅપ શું છે? ક્રિયાપદ છે. ડ્રિંક શું છે? ક્રિયાપદ છે. રીડ શું છે? ક્રિયાપદ છે. તો આ ત્રણેય શું છે? આને આપણે કહીએ છીએ વર્બ. વી એટલે કે ક્રિયાપદ. હવે ઘણીવાર વાક્ય, જેમ કે અહીંયા જોઈ શકો છો પાછળ કશું જ નથી. અહીંયા શું પીવો છો? તો તમે અહીંયા લખ્યું છે ટી. અહીંયા શું છે? સ્ટોરી. તો આ જે શબ્દો છે, ટી છે, સ્ટોરી છે, કે ક્રિયામાં વપરાય છે, એને કહેવાય ઓબ્જેક્ટ. તો હવે તો આપણે વાક્યમાં સૌથી પહેલાં શું છે? વાક્યનું કર્તા, સબ્જેક્ટ, પછી છે ક્રિયાપદ, વર્બ અને ઓબ્જેક્ટ. ફરીથી એકવાર, આઈ શું છે? સબ્જેક્ટ. આ ગેટ અપ, ડ્રિંક, રીડ આ શું છે? ક્રિયાપદ, વર્બ જેને કહેવાય છે. અને આ ટી અને સ્ટોરી આ શું છે? ઓબ્જેક્ટ. ઠીક છે, આ રીતે વાક્યો બને છે. ચલો એ જ રીતે આગળ નેક્સ્ટ જુઓ. ધીરજ સાથે સમજશો, આવડશે. ઉતાવળ કરશો, નહીં આવડે. ધ્યાનથી સમજજો. હું રોજ પ્રાર્થના કરું છું. સૌથી પહેલાં પ્રશ્ન એ પૂછવાનો, આ વાક્યમાં હું શું કરું છું? વોટ, શું કરું છું? પ્રાર્થના કરું છું. આનું ક્રિયાપદ છે ઇંગ્લિશમાં, એ છે PRAY. પ્રે એટલે કે વાંચવું. ક્યારે? વેન. ક્યારે કરું છું? રોજ કરું છું. તો તમે લખશો, હવે ક્યારે એટલે કેટલા વાગે તમારે લખવું છે? રોજ સવારે લખવું છે. તમે રોજ લખવા માંગતા હોય તમે લખશો એવરી ડે. તમે કહો છો કે રોજ સવારે, તો તમે પછી એવું લખશો કે એવરી મોર્નિંગ. જે ઈચ્છા હોય તે બની શકે. પ્રયત્ન કરશો તો બનશે, નહીં કરો તો કદી નહીં આવડે. ઠીક છે, હવે બોલો તો વાક્ય કયું બનશે આનું? હું રોજ પ્રાર્થના કરું છું. તમે લખશો, બોલો અહીંયા લખી દઉં છું, વાક્ય તમારું બનશે. નેક્સ્ટ વાક્ય બનશે તમારું, જો કલર અહીંયા લખી દઉં છું, આઈ. તમે લખશો આઈ. શું કરો છો? રોજ. પ્રે. આઈ પ્રે every morning. I pray every morning. I pray every morning. રોજ પ્રાર્થના કરું છું. ચલો, હું રોજ એક કેળું ખાઉં છું. હું રોજ એક કેળું ખાઉં છું. ઇંગ્લિશ પહેલાં મગજમાં શબ્દો વિચારો. શું કરો છો આ વાક્યમાં? વોટ યુ આર ડુઈંગ. તમે લખશો ખાઉં છું. શું કરો છો? હું ખાઉં છું. મતલબ ક્રિયાપદ કયું છે? ઈટ એટલે કે ખાવું. હું ખાઉં છું. ઠીક છે, હું ખાઉં છું. શું ખાઉં છું એ પાછળ આવશે, ઈટ પછી આવશે, શબ્દ પછી આવશે. વેન, ક્યારે? કોઈ સમય આપેલો છે કે રોજ સવારે એવું કે લખેલું છે? તમે રોજ એટલે તમે લખશો એવરી ડે, દરરોજ. તો તમારું વાક્ય હવે બની જશે. વાક્ય શું બનશે બોલો? સૌથી પહેલાં આઈ, ક્રિયાપદ શું છે તમારું? ઈટ. આઈ ઈટ. એક કેળું એટલે તમે લખશો અ. આઈ ઈટ અ બનાના. ક્યારે? તમે લખશો એવરી ડે. તો વાક્ય જોઈ લો તમારું, આઈ ઈટ અ બનાના એવરી ડે. ચોક્કસથી આવડે વાક્ય. આ રીતે ધીમે ધીમે બનાવો તો કેમ ના આવડે? હું રોજ બગીચામાં રમવા જાઉં છું.
હવે હું રોજ બગીચામાં રમવા જાઉં છું. વોટ, શું કરો છો? પહેલાં વોટ પૂછો. તમે કહેશો રમવા જાઉં છું. રમવા જાઉં છું. હું રોજ બગીચામાં રમવા જાઉં છું. ઠીક છે, ચલો તમારે આ જ વાક્યને થોડું સિમ્પલ કરવું હોય તો હું રોજ બગીચામાં જાઉં છું. ચલો રમવાનું હમણાં રહેવા દઈએ, બસ ચલો સિમ્પલ રાખીએ. હું રોજ બગીચામાં જાઉં છું. શું કરો છો? વોટ, તમે જાઓ છો એટલે કે ગો. ક્યાં જાઓ છો? બગીચામાં, એ તરફ જાઉં છું, બગીચામાં જાઉં છું. તમે લખશો ટુ ગાર્ડન. ટુ ગાર્ડન, ક્યાં જાઓ છો? ગાર્ડનમાં જાઓ છો. આઈ ગો ટુ ગાર્ડન. ગો સાથે ક્યાં જાઓ છો? ટુ ગાર્ડન. ક્યારે જાઓ છો? વેન, ક્યારે જાઓ છો? રોજની વાત છે તો તમે કહેશો એવરી ડે. તો તમારું વાક્ય શું બનશે? બોલો. હું રોજ બગીચામાં રમવા જાઉં છું. તમે લખશો આઈ, બ્લેક કલર લઈ લઈએ આપણે. આઈ ગો ટુ ગાર્ડન એવરી ડે. આઈ ગો ટુ ગાર્ડન એવરી ડે. હું રોજ ગાર્ડનમાં જાઉં છું. નેક્સ્ટ, ચલો હું રોજ કપડાં ધોઉં છું. જુઓ સેમ પદ્ધતિ, હું રોજ કપડાં ધોઉં છું. સૌથી પહેલાં ક્રિયા કઈ છે? તમે લખશો વોશ, ધોઉં છું. કરતા કોણ છે? આઈ. આઈ વોશ. હવે રોજ શું કરું છું? આઈ વોશ, ક્રિયાપદ, સબ્જેક્ટ. શું ધોવો છો? તો વોશ સાથે તમારે મૂકવું પડશે આઈ વોશ ક્લોથ્સ, એટલે કે કપડાં. આઈ વોશ ક્લોથ્સ, રોજ ધોઉં છું. તમે લખશો એવરી ડે. આઈ વોશ ક્લોથ્સ, આ તમારો ઓબ્જેક્ટ થયો. ક્યારે એ શબ્દ પાછળ આવશે. આઈ વોશ ક્લોથ્સ એવરી ડે. તમારે કેવું છે? હું રોજ અંગ્રેજી શીખું છું. હું રોજ અંગ્રેજી શીખું છું. સૌથી પહેલાં શું કરો છો? શીખો છો. શીખવું એટલે શું છે? ક્રિયાપદ. LEARN. લર્ન એટલે શીખવું. લર્ન સાથે શું શીખો છો? ઓબ્જેક્ટ શું આવશે? ઇંગ્લિશ. અને ક્યારે શીખો છો? તમે કહેશો એવરી ડે. તો આ બધું ઉપયોગ કરીને તમારું વાક્ય કમેન્ટમાં બનશે ચોક્કસથી. તમારે એક વાક્ય કમેન્ટમાં લખવાનું છે. 2 વાક્યો છે કમેન્ટમાં લખવાના છે. હું સાંજે કોફી પીવું છું અને પછી બગીચામાં જાઉં છું. થોડુંક તમને સમજાવું છું પણ તમારે કમેન્ટમાં લખવાનું છે. હું સાંજે કોફી પીવું છું. હું સાંજે કોફી પીવું છું. આનું ઇંગ્લિશ તમને આવડશે. હું સાંજે કોફી પીવું છું. તો પહેલું વાક્ય હું સાંજે કોફી પીવું છું તમારે ઇંગ્લિશ લખવાનું છે. પછી બગીચામાં જાઉં છું. પછી એટલે તમે લખશો આફ્ટર ધેટ, એના પછી. હું બગીચામાં જાઉં છું. તો આ રીતે 2 વાક્યો તમારા બનશે. પહેલું વાક્ય અહીંયા મૂકવાનું છે, હું સાંજે કોફી પીવું છું. આફ્ટર ધેટ, એના પછી હું બગીચામાં જાઉં છું. એ વાક્ય નીચે કમેન્ટમાં લખવાનું છે ચોક્કસથી. વિડીયો તમને ગમ્યો હશે મને કમેન્ટમાં ચોક્કસથી જણાવશો. વિડીયો કેવો લાગ્યો? થેન્ક્સ ફોર વોચિંગ.